એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય એવા વરિયાળીના શરબતની રેસીપી શેર કરીશ। તો સૌથી પહેલાં મિક્સર જાર લઈશું, એમાં વરિયાળી ઉમેરીશું, જીરું ઉમેરીશું, ઇલાયચી લીધી છે, તમને એનો ટેસ્ટ ભાવતો હોય તો જ લેવાનો, થોડું મીઠું લઈશું। હવે આપણે એનો ક્રશ કરી લઈશું। તો ક્રશ કરીને રેડી થઈ ગયું છે। હવે આપણે ચાસણી બનાવી લઈશું। તો મેં એક પેન લીધી છે, એમાં પાણી ઉમેરીશું, ખાંડ ઉમેરીશું અને ચમચા વડે હલાવી અને આપણે ચાસણી બનાવી લઈશું। હવે આપણે જે ક્રશ કર્યું હતું એ મિક્સર ઉમેરીશું, સરસ રીતે મિક્સ કરી લઈશું। આ શરબત પીવામાં બહુ જ ટેસ્ટી લાગે છે। તો આપણું શરબત રેડી થઈ ગયું છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું। એમાં ફૂડ કલરની સિરપ ઉમેરીશું। તમારે નાખવો હોય તો જ નાખવાનો, એ તો જરૂરી નથી, આ કલર માટે નાખ્યું છે। હવે મિક્સ કરી લઈશું। હવે એક લીંબુ લીધું છે, એનો રસ લઈ લઈશું। થોડું ઠંડુ થાય પછી જ લીંબુનો રસ ઉમેરવાનો। મિક્સ કરી અને આપણે ઠંડુ થવા દઈશું। તો ઠંડુ થઈ ગયું છે। હવે આપણે એક ચાળણી લઈશું અને સિરપને ગાળી લઈશું। ચમચી લઈ અને સરસ રીતે આપણે એને ગાળી લઈશું। આ પ્રોસેસ કરવી જરૂરી છે। તો સરસ મજાનું આપણે ગાળી લીધું છે। હવે જે વધેલો જે ભાગ છે એનું પણ આપણે શરબત બનાવીને બતાવીશું। હવે આપણે એક બોટલ લીધી છે, એમાં જે આ સિરપ બનાવી હતી એ લઈ લઈશું। જે વધેલો ભાગ છે એનું હવે આપણે પાણી નાખી અને શરબત બનાવી લઈશું। મિક્સ કરી લઈશું। જો થોડું તમને ઓછું ગળ્યું લાગે તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ જરૂર નહીં પડે। હવે ફરીથી એને ગળણી વડે ગાળી લઈશું। એક ગ્લાસ શરબત બનાવતા હોય તો એક ઢાંકણ તમે સિરપ લેવાની અને એક ગ્લાસ પાણી। હવે આપણે બરફના ટુકડા લઈશું, શરબત રેડીશું અને એન્જોય કરીશું। આ શરબત તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો। લીંબુની સ્લાઇસ લઈશ અને સર્વ કરીશું। આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો।